નવી રેસીપી લઈને આવ્યા છીએ. ઈંડાની એક નવી રેસીપી, એગ ગ્રેવી રવૈયા. એગ ગ્રેવી રવૈયા માટે જે આઇટમનો આપણે ઉપયોગ કરવાનો છે તે દરેક સામગ્રી ઉપર એકવાર આપણે નજર કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે 4 બોઇલ લેવાના છે. 4 બોઇલની અંદરથી યલો ભાગ કાઢી દેવાનો છે અને 4 બોઇલની અંદર આ રીતે બાઉલ બનાવી દેવાના છે. 4 બોઇલના અડધા ભાગના. અમૂલ બટર લેવાનું છે, અમૂલ ચીઝ લેવાનું છે, ગ્રીન લસણ લેવાનું છે, આદુ કદ્દુકસ કરેલું લેવાનું છે, કદ્દુકસ કરેલી લીલી હળદર લેવાની છે, એક ટામેટું ઝીણું સમારી લેવાનું છે આ રીતે, 3 મરચાં અને થોડી કોથમીર, સિંગ તેલ લેવાનું છે, અમૂલની ક્રીમ લેવાની છે, સિંગદાણા આ રીતે પાવડર લેવાનું છે, સિંગદાણા, લીલી વરિયાળી લેવાની છે આ રીતે, મસાલાની અંદર મીઠું લેવાનું છે, ગરમ મસાલો લેવાનો છે, ધાણા પાવડર લેવાનો છે, ચિકન મસાલો લેવાનો છે, કાળા મરી પાવડર લેવાનો છે, લાલ મરચાંનો પાવડર લેવાનો છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ બનાવવાનું. સૌથી પહેલા આપણે તેલ લઈ લઈશું. તેલ લઈને આપણે બાઉલને તળી લઈશું. આપણે જે સફેદ બાઉલ બનાવે છે ઈંડાના, તેને આપણે તળી લેવાના છે. તેલ ગરમ થાય ત્યારે બંને સાઈડ કરી દેવાના છે ઉપર નીચે. હવે આપણે જો આ સરસ મજાના ગુલાબી બાઉલ બની ગયા. હવે આપણે એના અંદર ભરવાનું સ્ટફિંગ બનાવી લઈશું. તો સૌથી પહેલાં અમે તેલ લઈ લીધું. હવે એના અંદર આપણે નાખીશું આદુ, થોડું આદુ, આ જે 3 આંગળી પકડીને આદુ,
અને 8 થી 3 થી લીલી હળદર. આમાં આ રીતે થોડી વરિયાળી. થોડા લીલા મરચાં. થોડું લીલું લસણ. આની અંદર આપણે એક ગોટી નાખવાની છે, ખાલી એક જ ગોટી, એક ઈંડાની ગોટી. સિંગદાણાનો પાવડર આપણે લગભગ એક મોટી ચમચી જેટલું નાખવાનું છે. આની અંદર એક ચપટી મીઠું, એક ચપટી ગરમ મસાલો, એક ચપટી ધાણા પાવડર, એક ચપટી ચિકન મસાલો, એક ચપટી કાળા મરી પાવડર. આ રીતે ભરી દેવાના છે આપણે આ રવૈયા. જોયું, આ રીતે આપણે ભરી દેવાના છે. હવે આપણે બનાવીશું ગ્રેવી. ગ્રેવી બનાવવા માટે આપણે તેલ લઈ લીધેલું છે અંદર. હવે આપણે એના અંદર જે બચેલું આદું હતું એ બધું આના અંદર યુઝ કરી દઈશું. આદું ને લીલી હળદર. થોડી વાર આ છે ચડી દેવાની છે. ગેસ કરીએ.
બધા મરચાં નાખી દેવાના છે. ઈંડા બોઇલ જે કર્યા હતા અને આપણે જે તળ્યા એ તળ્યા માટે એ તળેલું તેલ આપણે વાપરીશું માટે આ ઉભરો આવે છે. એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એકવાર તળેલું તેલ વાપરું માટે ઉભરો આવી જાય છે. તમે મિક્સરમાં ગ્રાઇન્ડરની અંદર આ રીતે મરચાંનો આદુનો હળદરનો ગ્રેવી કરેલી હશે તો તમારે આ રીતે દબાવવાનું બહુ જરૂર નહીં પડે, ફટાફટ થઈ જશે કામ તમારું. ટામેટું જે હતું એને પલ્સ નાખી દીધું અંદર. હવે આ જે ગોટી 3 એકનો આપણે ઉપયોગ આગળ કરીએ, બીજી 3નો આની અંદર ગ્રેવી મોકલીએ. આની અંદર આપણે મસાલા કરી દઈએ. તો આ રીતે મીઠું 1 વાર, 2 વાર ને 3 વાર. 3 ગોટી હતી માટે 3 વાર. ગરમ મસાલો 1 વાર, 2 વાર. ધાણા પાવડર 1 વાર, 2 વાર. ચિકન મસાલો 1 વાર, 2 વાર. કાળા મરી પાવડર પણ એ રીતે 2 વાર. આની અંદર આપણે લીલું લસણ જે હતું એ બધું નાખી દેવાનું છે, થોડું રાખવાનું છે ખાલી. આની અંદર આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે થોડો. પાણી તમારે જે ગ્રેવી રાખવી હોય પતલી એટલો પાણીનો ઉપયોગ કરજો તમે. ચીજ આની અંદર આપણે નાખવાની છે. આ જે સિંગનો પાવડર છે થોડો
1 ચમચી જેટલો નાખવાનો છે. પતલી ગ્રેવી જોઈએ છે તો હું થોડું હજી પાણી ઉમેરીશ. ગ્રેવી આપણે તૈયાર થઈ ગઈ છે. હવે આ ગ્રેવીને આપણે રવૈયા ઉપર નાખી દઈએ. આ રીતે આપણે બાઉલ ઉપર ગ્રેવી નાખી દીધી. હવે આપણે આગળનું કામ કરીએ. તો સૌથી પહેલાં બટર લઈશું. 25 ગ્રામ જેવું બટર. આની અંદર ક્રીમ લઈશું આપણે થોડી. થોડું પાણી. થોડી ચીજ. આની અંદર લાલ મરચાંનો પાવડર. ગેસ આપણે અહીંયા બંધ કરી દેવાનું છે. અને આ જે ડીશ છે ડીશની વચ્ચે વચ્ચ ગાર્નિશ કરી દેવાની છે.
આ આપણી આઈટમ તૈયાર થઈ ગઈ. તો આવી આઈટમો અમે બનાવતા રહીશું. હવે 350 આઈટમો પીએચ ચેનલ ઉપર અમે રેસીપી બનાવવાના છીએ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને હવે તમારા મિત્રોની અંદર શેર કરજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરતા રહેજો જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. થેન્ક યુ મિત્રો.